હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે શાકની પણ જરૂર ના પડે એવા નવા મરચાં બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આ મરચાં એકદમ નવી રીતે બનાવેલા છે, જેમાં નથી તમારે મરચાં ભરવાની ઝંઝટ કરવી કે નથી તમારે બાફવાની ઝંઝટ કરવી. એકદમ નવી રીતે અને નવા મસાલા સાથે મરચાં એક વખત બનાવી લીધા ને તો વીકમાં 4 વખત આ મરચાંની ડિમાન્ડ આવશે. એટલા મસ્ત આ મરચાં તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. તો ચાલો બનાવીએ ભરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે નવો મસાલો બનાવી અને આખા મરચાં. નવા સ્વાદ સાથે મરચાં બનાવવા માટે અહીંયા મેં મોટી સાઇઝના મરચાં લીધા છે. આ સ્વાદિષ્ટ મરચાં બનાવવા માટે આ રીતે મોટી સાઇઝના મરચાં લેવાના, જે સ્વાદમાં વધારે તીખા નથી હોતા, એટલે તમને ખાવાની ખૂબ મજા આવશે. હવે આ મરચાંમાં આપણે એક કટ લગાવી દઈશું. કટ લગાવી અને અંદરથી જે રેસાનો ભાગ છે ને એ દૂર કરી લેશું. આપણે મરચાં ભરવાના નથી, પણ આ રેસાનો ભાગ હશે અને બિયાનો ભાગ હશે ને તો આ મરચાં ખાવાની તમને બહુ મજા નહીં આવે. તો અહીંયા બધા જ મરચાંમાં કાપો કરી લીધો છે. કાપો કરેલા મરચાં સાઈડ પર રાખી દઈશું અને એક મસાલા પેસ્ટ બનાવી લેશું. એક વાટકી લીધી છે. વાટકીની અંદર આપણે 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરશું અને પાણી સાથે જ આપણે થોડું મીઠું ઉમેરશું. અડધી ચમચી કશ્મીરી લાલ મરચું. મરચાં ઓલરેડી તીખા હોય છે, પણ થોડું લાલ મરચું ઉમેરવાથી આ મરચાંનો દેખાવ બહુ સરસ આવશે. અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. બધો જ મસાલો સરસ મિક્સ કરી લઈશું. આ રીતે પાણી સાથે મસાલા મિક્સ કરી દેશો ને એટલે મસાલા થોડા ફૂલી જશે અને મરચાંનો સ્વાદ બહુ મસ્ત આવશે. મસાલા પેસ્ટ સાઈડ પર રાખી દઈશું અને હવે મરચાં માટે સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. મસાલો બનાવવા માટે ગેસ પર કડાઈમાં 1 મુઠ્ઠી જેટલા શેંગદાણા ઉમેરશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને શેંગદાણા શેકી લઈશું. આજ સુધી તો ફ્રેન્ડ્સ, તમે ભરેલા મરચાં અનેક વખત બનાવ્યા હશે, પણ એક વખત મારી રીતે આ નવા મસાલા સાથે બનાવજો. ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. એટલા મસ્ત આ મરચાં તૈયાર થશે. હવે શેંગદાણા થોડા શેકાય ને પછી 2 ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. તલ પણ શેંગદાણા સાથે સરસ શેકી લઈશું. તલને શેકાતા વધારે સમય નથી લાગતો, એટલે શેંગદાણા થોડા શેકાય ને પછી જ તલ ઉમેરવાના. તો અહીંયા એકાદી મિનિટમાં તલ સરસ ફૂટવા માંડ્યા છે. તો આ ટાઈમે 2 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ પણ ઉમેરી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગરમ કડાઈ છે એટલે સૂકા નાળિયેરનું છીણ ગરમ કડાઈમાં જ સરસ શેકાઈ જશે. થોડી વાર પછી જોઈએ તો મસાલો હાથેથી ટચ કરી શકો ને એટલો ઠંડો થઈ ગયો છે, તો પીસી લેશું. તો ઠંડો થયેલો મસાલો છે ને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે શેકેલી સામગ્રી બધી સરસ ઠંડી થઈ જાય ને પછી જ પીસવાની છે. હવે એની સાથે જ અહીંયા એક નાની વાટકી જેટલા પાપડી ગાંઠિયા લીધા છે. તમારી પાસે ચવાણું હોય તો ચવાણું પણ ઉમેરી શકો છો, અને ઘરમાં જો કોઈ ફરસાણ ના હોય 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ શેકીને તમે મસાલા સાથે ઉમેરી શકો છો. હવે થોડા સિમ્પલ મસાલા પણ કરી લઈએ. અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, 5 ચમચી જેટલી હળદર, 5 ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું. આપણે જે મસાલા પેસ્ટ કરેલી છે ને એમાં પણ બધા મસાલા ઉમેરેલા છે, એટલે જે આ ડ્રાય મસાલો બનાવીએ ને એમાં મસાલા બધા જાળવીને ઉમેરવાના. બધી જ સામગ્રી સરસ પીસી લેશું. અહીંયા મસાલો આ રીતે દરદરો પીસી લીધો, તમે જોઈ શકો છો. જો મસાલો તમે વધારે બારીક પીસવાની કોશિશ કરશો તો તલ, શેંગદાણા અને નાળિયેરમાંથી બધામાંથી તેલ છૂટું પડશે, પરિણામે મસાલો ચીપચીપો થઈ જશે. એટલે મસાલો 2 થી 3 વખત મિક્સર ચાલુ બંધ કરશો ને તો આ રીતે સરસ પીસાઈ જશે. બસ હવે મરચાં વઘારી લઈએ. મરચાંનો વઘાર કરવા માટે ફરી કડાઈ ગેસ પર મૂકેલી છે, તો 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં થોડું મેથી દાણા ઉમેરશું અને અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. મરચાંનો કોઈ પણ સંભારો બનાવતા હોય થોડી મેથી ઉમેરવાની. મેથીથી મરચાંનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. રાઈ મેથી થોડા ફૂટે ને એટલે ચપટી જેટલી હિંગ ઉમેરી દેશું અને તરત જ આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે ને એ આ રીતે ચમચી ફેરવી અને કડાઈમાં ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું.
મસાલા પેસ્ટ તેલ સાથે એકદમ મસ્ત સાંતળી લેશું. તો અહીંયા થોડી વાર પછી તમે જોઈ શકો છો કે બધું તેલ છૂટું પડવા માંડ્યું છે. તો આ ટાઈમે આપણે જે કાપો કરીને રાખેલા મરચાં છે ને એ બધા જ મરચાં કડાઈમાં ઉમેરી દેશું. એટલે જ્યારે તમે મરચાં બનાવો ને ત્યારે બને ત્યાં સુધી આ રીતે પોળી કડાઈ લેવાની, જેથી મરચાં તમે પ્રોપર સાંતળી શકો. તો થોડી થોડી વારે આપણે મરચાંને આ રીતે પલટાવતા રહેવાનું. જનરલી જ્યારે આપણે લોટ ભરેલા મરચાં બનાવતા હોઈએ ને ત્યારે કાં તો મરચાં આપણે મસાલો ભરી અને બાફી લેતા હોય, કાં તો પછી ડાયરેક્ટ જ આપણે તેલમાં વઘાર કરતા હોય. પણ ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે આજે મરચાં બનાવવાની એક નવી જ રીત મેં તમારી સાથે શેર કરેલી છે. મરચાંમાં કાપો કરવાનું એક કારણ છે કે મરચાંમાં તમે કાપો કરશો ને એટલે મરચાં અંદર સુધી સરસ કૂક થઈ જશે, અને જ્યારે આપણે મસાલો ઉમેરશું ને ત્યારે મસાલો પણ મરચાંમાં અંદર સુધી સરસ ભરાઈ જશે. હવે અહીંયા તમે જુઓ કે આપણે મસાલા પેસ્ટ સાથે જે પાણી ઉમેરેલું ને એ બધું જ પાણી બળી ગયું છે. તો હવે મરચાં ઉપર આપણે હાથમાં આ રીતે પાણી લઈ અને થોડું પાણી છાંટશું. અત્યારે મેં 2 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે. ફરી મરચાંને આપણે એક વખત પલટાવી લેશું. તો થોડી વાર પછી જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે મરચાં સરસ કૂક થવા માંડ્યા છે, અને ઉપરનું જે પડ છે ને એ થોડું થોડું અલગ પણ થવા માંડ્યું છે. હવે જે આપણે મસાલો તૈયાર કરીને રાખેલો છે ને એ મસાલો આપણે ઉપર છાંટી દેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે અને મરચાંને પલટાવી લેવાના છે. ફ્રેન્ડ્સ, મસાલો ઉમેરતા આ મસાલો આપણે કોરો લાગે છે, તો ફરી પાછું આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરી દેશું, જેથી મસાલો મરચાં સાથે સરસ સેટ થઈ જાય. અહીંયા થોડી વાર પછી મરચાં આ રીતે પલટાવીએ ને તો તમે જુઓ કે મરચાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. મીન્સ કે આ મરચાં મસ્ત કૂક થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, એક વખત આ મરચાં બનાવી લીધા ને તો ખાતા નહીં ધરાવે એટલા મસ્ત આ મરચાં તૈયાર થાય છે, અને તમે શાકની જગ્યાએ પણ આ મરચાંનો ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે મરચાં કૂક થઈ જાય ને એટલે વધારે ટેસ્ટી બનાવવા માટે થોડો લીંબુનો રસ ઉમેરશું. લીંબુની સાથે ચપટી જેટલી ખાંડ પણ ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા આપણે મરચાં તૈયાર થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો, અને આવા જ નવા વિડીયો જોવા માટે કાઠિયાવાડી સ્વાદ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.